Jungle. નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 21 સપ્ટેમ્બર 2023 આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાં બીજી એક લો પ્રેશર સિસ્ટમ બની છે। કોરબા ભુવનેશ્વરથી આગળ વધી ગઈ છે, તેમજ હજુ લોકલ સિસ્ટમના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે। તો જોઈએ સંપૂર્ણ અપડેટ। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। તો ખાસ કરીને અત્યારે ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં સૌરાષ્ટ્રના આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વાદળા છવાયેલા છે। રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર। દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર તેમજ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુ પણ અત્યારે સિસ્ટમની અસર આપણને જોવા મળે છે। જે લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી હતી તે હવે અરબી સમુદ્રની અંદર પહોંચી ગઈ છે, પરંતુ તેનો જે આખો ટ્રફ છે તે હજુ કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો સુધી ફેલાયેલો છે। તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે। અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, લખપત, ખાવડા, નલિયા, માંડવી, રાપર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે। તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જૂનાગઢ, વિસાવદર, ધારી, જામવંથલી, જામકંડોરણા, વિસાવદર, તુલસીશ્યામ, ઉપલેટા આજુબાજુના વિસ્તારો, રાજકોટ સાઈડના તેમજ મહુવા, રાજુલા, અમરેલી, ધારી, વિસાવદર, બગસરા, અલંગ, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા અને રાજકોટ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ મોરબી પંથકના તમામ વિસ્તારો, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના મોટાભાગના વિસ્તારો કે જેમાં અત્યારે બપોર પછીના સમયે વરસાદની શરૂઆત થશે। તો હવે આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ જિલ્લો, નર્મદા, વડોદરા અને છોટાઉદેપુરના તમામ વિસ્તારો, તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે। દાહોદ, ગોધરા, વડોદરા આજુબાજુ પણ હળવો વરસાદ જોવા મળશે। તો અત્યારે જે વરસાદી સિસ્ટમનો જે આખો જે માહોલ છે તે અત્યારે દક્ષિણ ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં આપણને જોવા મળે છે। તો આગામી સમયની અંદર આજે સાંજના સમયની અપડેટ જોઈએ તો સાંજના 8 વાગ્યાના સમયગાળા સુધી, ખાસ કરીને 6 વાગ્યાથી જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, ધારી, બગસરા, વિસાવદર, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। તો મધ્ય ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ આજુબાજુના વિસ્તારો, તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા રહેલી છે। હવે જોઈએ 22 તારીખ એટલે કે આવતીકાલની અપડેટ। તો આવતીકાલે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની માત્રામાં ઘટાડો થશે। અમરેલી, બોટાદ, જસદણ અને ભાવનગર, ગીર સોમનાથના કોઈ વિસ્તારો અને સુરેન્દ્રનગરના કોઈ વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના છે। તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, મહીસાગર, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નડિયાદ, ખેડા, આણંદ આજુબાજુ વરસાદ જોવા મળશે। તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના આવતીકાલે હજુ રહેલી છે। હવે વાત કરીએ આપણે 23 તારીખ એટલે કે પરમ દિવસની અપડેટ। તો જેમાં ખાસ કરીને જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરના મહુવા, તળાજા તાલુકા, જેસર તાલુકાના વિસ્તારો, મધ્ય ગુજરાતની વાત કરીએ તો ખંભાત, નડિયાદ, ધોળકા, વડોદરા, અમોદ, છોટાઉદેપુર અને દાહોદ, કપડવંજ, લુણાવાડા આ બધા જે વિસ્તારો છે, હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, ડુંગરપુર છે, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે। તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળશે। હવે વાત કરીએ આપણે 24 તારીખમાં, ખાસ કરીને આખા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં લોકલ સિસ્ટમ, અરબી સમુદ્રના ભેજવાળા પવનો અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ નજીક આવતા આખા સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી, કચ્છ, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં થોડો ઘણા અંશે વરસાદની સંભાવના છે। તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદથી વડોદરા, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા પરમ દિવસે પણ જોવા મળશે।
25 તારીખની વાત કરીએ તો 25 તારીખમાં સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુ વરસાદની સંભાવના છે. 26 તારીખમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. તો 27 તારીખથી ફરી વખત ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. હવે વાત કરીએ 28 અને 29 તારીખની અપડેટ, જેમાં ખાસ કરીને 29 તારીખની અંદર એક અરબી સમુદ્રમાં નાની એવી સિસ્ટમ અથવા તો સાયક્લોનિક સર્ક્યુલેશન બની શકે, જેના કારણે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, અમરેલી, ભાવનગર, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જસદણ, રાજકોટ, ચોટીલા અને બોટાદ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે વાત કરીએ આપણે ખાસ કરીને 30 તારીખની અપડેટ. તો અરબી સમુદ્રની જે આ સિસ્ટમ છે સાયક્લોનિક સર્ક્યુલેશન અરબી સમુદ્રમાં હશે, ત્યારે કચ્છના મોટા ભાગના વિસ્તારો હોય નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડા આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના. તો સૌરાષ્ટ્રમાં પણ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લીના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ આગામી સમયમાં જામી શકે છે. તો ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં પણ વરસાદી માહોલ જોવા મળશે. સાયક્લોનિક સર્ક્યુલેશન, લો પ્રેશર સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જેવી સિસ્ટમોના કારણે હવે ગુજરાતની અંદર બેક ટુ બેક નાના મોટા વરસાદી રાઉન્ડ આવતા રહેશે. હવે જોઈએ આગામી 10 દિવસમાં કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડી શકે. જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના વિસ્તારોમાં 3 થી 4 ઇંચ 10 દિવસમાં વરસાદ પડી શકે. તો દક્ષિણ ગુજરાતમાં 6 થી 7 ઇંચ તેમજ મધ્ય ગુજરાતમાં 1 થી 2 ઇંચ, ઉત્તર ગુજરાતમાં 1 ઇંચ અને ખાસ કરીને જામનગર, મોરબી પંથક 1 ઇંચ, કચ્છની અંદર 1.5 થી 1 ઇંચની શક્યતા ગણી શકાય. તો બસ ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો હવામાન ગુજરાત.